હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબળ તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગુજરાતી સ્વાદ સાથે બટાટા વડાની રેસીપી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી મારા દરેક રેસીપીના વિડીયોનું નોટિફિકેશન તમને મળી શકે। તો ચાલો ચોમાસાની સિઝનમાં નાના મોટા બધાના ફેવરિટ એવા બટાટા વડા બનાવવાનું શરૂ કરીએ। જેના માટે મેં આ 5 નંગ જેટલા બટાટાને વચ્ચેથી કટ કરીને બાફી લીધેલા છે। હવે આપણે મેસરની મદદથી બટેટાને આ રીતે મેશ કરી લઈશું। ત્યારબાદ આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું। હવે આપણે તેમાં થોડા લીલા ધાણા એડ કરીશું। ત્યારબાદ 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું। ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। ત્યારબાદ 1 ચમચી જેટલો ધાણા જીરું એડ કરીશું। અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું। 1 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું। 1 થી 1.5 જેટલા લીંબુનો રસ એડ કરીશું। ગુજરાતી બટાટા વડામાં ખટાશ ગળાશનું પ્રમાણ સારું એવું રાખવાનું હોય છે, જેથી બટાટા વડા એકદમ ટેસ્ટી અને ચટપટા બનશે। ત્યારબાદ 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું। જો તમે બટેટા બાફવામાં મીઠું એડ કર્યું હોય તો મીઠાનું પ્રમાણ સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે। ત્યારબાદ બધા મસાલાને આ રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે હાથની મદદથી આ રીતે એક સરખી સાઈઝના વડા બનાવી લઈશું। મેં આ બધા મસાલામાંથી એક સરખા વડા રેડી કરી લીધા છે। હવે આપણે બટાકા વડા બનાવવા માટે તેનો લોટ રેડી કરી લઈએ। જેના માટે મેં આ એક તપેલીમાં 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે। હવે આપણે તેમાં 1 થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું। ત્યારબાદ 1/4 ચમચી જેટલી હિંગ એડ કરીશું। હિંગ એડ કરવી એકદમ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીતર સ્કીપ પણ કરી શકો છો। ત્યારબાદ 1/4 ચમચી જેટલી હળદર એડ કરીશું। હવે આપણે અડધી ચમચી જેટલા સોડા એડ કરીશું। મેં ટાટાના સોડા એડ કર્યા છે, તમે કોઈ પણ બ્રાન્ડના સોડા એડ કરી શકો છો। હવે આપણે તેના પર 1 લીંબુનો રસ એડ કરીશું। લીંબુનો રસ આ રીતે એડ કરવાથી બટેટા વડા એકદમ ઓઇલ ફ્રી બને છે અને જરા પણ તેલ રહેતું નથી। આ રીતે લોટને થોડું પાણી એડ કરીને ડોઈ લેવાનું છે, જેથી ગાંઠા પડશે નહીં। એકી સાથે પાણી એડ કરવાનું નથી। તમે જોઈ શકો છો લોટનું બેટર આટલું ઢીલું રાખવાનું છે, જે આસાનીથી આ રીતે હાથમાંથી પડે તેવું બેટર રાખવાનું છે। ત્યારબાદ આપણે તપેલીમાં આ રીતે વડાને એડ કરી દઈશું। હવે આપણે આ રીતે લોટમાં અડવાડીને વડાને તેલમાં એડ કરીશું। તમે જોઈ શકો છો તેલને મેં પહેલેથી જ આ રીતે ગરમ થવા માટે રાખી દીધેલું હતું। હવે આપણે જારાની મદદથી આ રીતે વડાને ધીમે ધીમે ફેરવતા જઈશું।
તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ જ વડાને એડ કરવાના છે. તો તૈયાર છે આપણા બટેટા વડા. તમે જોઈ શકો છો એકદમ સરસ બન્યા છે. જો આ રીતે તમે બટેટા વડા બનાવશો તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવા બટેટા વડા બનશે અને જરા પણ તેલ રહેશે નહીં. તો તમે આ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરશો. અને જો તમને રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.